જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવ, આજે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત ષોડશ ગ્રંથમાંનો બીજો ગ્રંથ બાલબોધ ગ્રંથ, અને આજે બાલબોધ ગ્રંથના આપણે શ્લોક જોવાના છીએ. શ્લોક નંબર 15. શ્લોક છે 16 અને 17. 15, 16 અને 17 શ્લોકની અંદર શ્રી મહાપ્રભુજી શું કહે છે, બાલબોધ ગ્રંથમાં શું સમજાવે છે, એ આપણે જોવાના છીએ. તો આપ સર્વને વિનંતી કરું કે આપ અવશ્ય વિડીયોના અંત સુધી જોડાયેલા રહો, એટલે શ્રી મહાપ્રભુજી આપણને શું સમજાવે છે બાલબોધ ગ્રંથ દ્વારા એ સમજમાં આવશે. શ્લોક 15મો છે, એમાં શ્રી મહાપ્રભુજી એવું સમજાવે છે કે વિષ્ણુ અને શિવ અનુક્રમે મોક્ષ અને ભોગ જ સામાન્યતઃ તો આપે છે, પણ તેઓ ભક્ત વત્સલ છે. તેથી તેમના અતિપ્રિય ભક્તને ક્યારેક તેમના સ્વભાવથી વિરુદ્ધ પણ આપે છે. અર્થાત વિષ્ણુ ભોગ આપે છે અને શિવ મોક્ષય આપે. તો તેઓ આમ ન આપે તો દુનિયા તેમને સ્વાર્થી કહે. તો શિવે મય દાનવને અને બાણાસુરને મોક્ષ આપ્યો હતો, એવી પુરાણોમાં કથા છે. એવી રીતે વિષ્ણુએ ઉપરીચર વસુને ભોગ આપ્યાની કથા છે. જેને શિવ મોક્ષ આપે તે તેમનો અતિ પ્રિય ભક્ત કહેવાય. જેને ભોગ આપે તે સામાન્ય ભક્ત કહેવાય. તેવી રીતે વિષ્ણુ જેને ભોગ આપે તે તેમનો અતિ પ્રિય ભક્ત કહેવાય. જેમ મોક્ષ આપે, જેને મોક્ષ આપે તે તેમનો સામાન્ય ભક્ત કહેવાય. આવો અતિ પ્રિય ભક્ત તદીય કહેવાય. તદીય એટલે માત્ર તેનો, જે માત્ર ભગવાનનો તે ભગવદીય, જે વિષ્ણુનો તે વૈષ્ણવ, જે શિવનો તે શૈવ. આવો ભક્ત પોતાના ઈષ્ટ વિષ્ણુ કે શિવનો અનન્ય બનીને રહે. તેમની પૂજા ઉપાસના આરાધના કરે. તેમ કરતા કરતા તેમનો તદીય બને. પછી તે તદાશ્રય, એમનો જ આશ્રય કરીને રહે. આવી રીતે તે મનુષ્ય શિવ કે વિષ્ણુ જેમને પોતાના ઈષ્ટ તરીકે સ્વીકારે, તેમનો તદીય બની, તેમનો તદાશ્રય કરી અને તેમની આરાધના કરતા કરતા તેમનો અતિ પ્રિય પાત્ર બને, તો શિવ તેને મોક્ષ પણ આપે અને વિષ્ણુ ભોગ પણ આપે. આ વાત છે એ આપણને 15મા શ્લોકમાં કીધી. હવે 16મા શ્લોકમાં શું કે છે કે પરંતુ બંનેને તેમના સ્વરૂપ અને સ્વભાવ વિરુદ્ધ આપવામાં ઘણો શ્રમ થાય છે. કોણ બંને? શિવ અને વિષ્ણુ. તેથી કહ્યું કે દ્વિતીયાર્થે મહાન શ્રમ. શ્રી પુરુષોત્તમજી આ વાક્યનો એક બીજો અર્થ એવો બતાવે છે કે આ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ 2 પ્રકારના પુરુષાર્થો બતાવ્યા, લૌકિક, અલૌકિક. તો લૌકિક પુરુષાર્થોની સાધના કરતા અલૌકિક પુરુષાર્થોની સાધના ઘણી જ કપરી છે. તેના સાધનો ઘણા બધા કઠણ છે, તેમાં ઘણો શ્રમ રહેલો છે. આ ઉપરાંત ત્રીજો પ્રકાર ભક્તિ માર્ગીય પુરુષાર્થનો છે. તે વૈષ્ણવે પ્રાપ્ત કરવાનો છે. માટે વૈષ્ણવે લૌકિક પુરુષાર્થ માટે શત્રુભાવ છે રાખવો, તેની સાધનાથી દૂર રહેવું. અર્થાત સાંખ્ય કે યોગથી સ્વતઃ મોક્ષની સાધના ન કરવી, વિષ્ણુ કે શિવ દ્વારા પરતઃ મોક્ષની કામના ન કરવી, અલૌકિક વૈદિક પુરુષાર્થ તરફ ઉદાસીન ભાવ રાખવો, ભક્તિ માર્ગીય પુરુષાર્થ તરફ મિત્ર ભાવ રાખી અને તે માટે પ્રયત્નશીલ રહેવું. શ્રી મહાપ્રભુજી એક બીજી વાત સમજાવે છે. જીવાહા સ્વભાવતો દુષ્ટાહા. જીવ એટલે લિંગ દેહ સહિતનો જીવાત્મા. આ જીવો 3 યોનિમાં છે, દેવ, મનુષ્ય, અસુર. તો જીવાત્માને દેવપણું, માનવપણું કે દાનવપણું મળવાના લીધે તે દોષવાળો બન્યો છે અને તેના લિંગ દેહમાં જન્માંતરોથી અવિદ્યા, કામ અને કર્મ છે એ ઉત્પન્ન થતા રહ્યા છે ને તેમાંથી જન્મતી અનંત વાસનાઓ દોષરૂપ છે. તેથી જીવ સ્વભાવે દુષ્ટ છે. તે સ્વરૂપથી તો ભગવાનનો અંશ હોય, સ્વરૂપથી દુષ્ટ નથી.
તે ભગવાન સાથેના સંબંધે ભગવાનનો દાસ છે. દાસપણાથી ભગવદ સેવા કરવાની તેની ફરજ છે. તો જે બજાવવાથી તે દોષવાળો, ન બજાવવાથી ને જે એની ફરજ છે એ ચૂક્યો છે. એની ફરજ શું છે? ભગવદ સેવા કરવાની. હવે એ ફરજ બજાવતો નથી એટલે એ દોષવાળો બન્યો છે. તો મોક્ષ માટે જીવ નિર્દોષ સ્વભાવ વાળો જોઈએ. જીવોનો દુષ્ટ સ્વભાવ બદલવામાં શિવ અને વિષ્ણુને ભારે શ્રમ લેવો પડે છે. જીવોને નિર્દોષ બનાવ્યા પછી જ મોક્ષદાન છે એ થઈ શકે છે. તો જીવ જ્યારે સાત્વિક ગુણો વાળો બને ત્યારે મોક્ષ પામે છે. સત્વશીલ ભક્તને નિર્ગુણ બનાવવામાં વિષ્ણુને શ્રમ થતો નથી, પરંતુ વિષ્ણુ તેમના ભક્તોને ભોગ આપે. તેથી ભક્ત છે એ સાત્વિક મટી અને રાજસી અને તામસી થાય, અને તેને રાજસી કે તામસી થતો રોકી ભોગ આપવા છતાં સાત્વિક સ્વભાવ વાળો રાખવામાં વિષ્ણુને ઘણો શ્રમ થાય છે. એટલે કે એને ભોગ મળ્યા પછી એ જીવનો સ્વભાવ બદલી જાય, એ રાજસી અને તામસી થઈ જાય તો એને સાત્વિક જ બનાવી રાખવો છે. સાત્વિક જ બનાવી રાખવો છે તો એ શ્રમ વાળું કાર્ય છે. તો શિવના ભક્તો રાજસ કે તામસ સ્વભાવના હોય છે. તેમના સ્વભાવ બદલી અને તેને સાત્વિક બનાવવું, અને તેમને પછી મોક્ષ આપવામાં શિવજીને આ રીતે ઘણો શ્રમ થાય છે. આ કારણથી મોટા ભાગે વિષ્ણુ ભોગ અને શિવ છે એ મોક્ષ છે એ આપતા નથી. 17મા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જીવમાં રહેલા દોષો દૂર કરવા માટે શ્રવણ આદિ સાધનો કરવા. શ્રી ભાગવત કથાનું શ્રવણ દોષો દૂર કરવા માટે મુખ્ય છે. આદિ પદથી ને કીર્તન, સ્મરણ, અર્ચન, પાદ સેવન વગેરે નવધા ભક્તિ કહી છે. જે મનુષ્ય સદા સર્વદા આ નવધા ભક્તિ કરે છે તેના સર્વ દોષો દૂર થાય છે. તતઃ પ્રેમણા, દોષ નિવૃત્તિની સાથે સાથે તે ભક્તને આ નવધા ભક્તિથી તેના ઈષ્ટદેવમાં પ્રેમ થાય છે. ભગવાનમાં સ્નેહ થતા સર્વ કાર્ય હિ સિદ્ધ્યતિ, તેના આલોક અને પરલોક સંબંધી બધા જ કાર્ય સિદ્ધ થાય છે. શ્રી દેવકી નંદનજી એવું સમજાવે છે કે પ્રેમ રહિત શ્રવણ કીર્તન કરવાથી મોક્ષ તો મળે જ છે. પ્રેમ વગર તમે શ્રવણ કરો ને તોય તમને મોક્ષ તો મળે જ છે, પણ જો તમે પ્રેમથી ને પ્રેમ સહિત શ્રવણ કીર્તન કરો તો મોક્ષથી પણ અધિક એવી ભક્તિ તમને મળે છે. તો ભક્તિ માર્ગમાં સર્વાત્મ ભાવથી ભગવાનના થઈને રહેવું એ જ મોક્ષ છે. ભક્તિ માર્ગમાં સર્વાત્મ ભાવથી ભગવાનના થઈને રહેવું ને એ જ મોક્ષ છે. તો આથી શ્રી ભાગવતજીમાં કહ્યું કે ભગવદીયપણું પ્રાપ્ત થયા પછી કોઈ પણ કર્તવ્ય હવે કાંઈ બાકી રહેતું નથી. પદ્મ પુરાણમાં કહ્યું છે કે વૈષ્ણવનો જન્મ કર્મ બંધન માટે નથી, પરંતુ ભગવાનની સેવા કરવા માટે જ છે. સેવા કરવી એ દાસનું કામ છે. જે ભગવાનનો દાસ છે તે મુક્ત છે. વિધવાનો દાસ ભાવને જ મોક્ષ કહે છે. તો વિધવાનો છે એ વૈષ્ણવ દાસ ભાવને મોક્ષ કહે છે. તો વિચાર છે એ આપણે જ કરવાનો રહે છે. શ્રી મહાપ્રભુજી અહીંયા ખૂબ સુંદર રીતે આપણને સમજાવે છે. અને 18મા શ્લોકથી ને હવે પછીના સત્સંગ દ્વારા વૈષ્ણવ આપણે આગળ પણ સમજીશું. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી ને તમને નિરંતર રોજે રોજ પુષ્ટિ માર્ગીય સત્સંગો અવિરતપણે પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, એનો પણ આપ આનંદ માણી શકશો. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સાથે સાથે આજે સત્સંગમાં તમને કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય, સત્સંગમાં આનંદ આવતો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.